તો પેપર લીક મામલે વધુ એક મહત્વની માહિતી સામે આવી છે. ચિલોડા સ્થિત હોટલમાં મીટિંગ થઈ હતી. ચિલોડામાં અંજલિ ઇન હોટલની અંદર મીટિંગ કરવામાં આવી હતી. આ મીટિંગમાં 50 જેટલા લોકો સામેલ હતા. આ પહેલા પણ આ હોટલ વિવાદમાં આવી ચૂકી છે. એકવાર ફરી આ હોટલનું નામ સામે આવ્યું છે ત્યારે એજન્સી આ અંગે વધુ તપાસ કરશે. તો આ એક બીજા મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. અંજલિ ઇન હોટલની અંદર મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં 50 જેટલા લોકો સામેલ થયા હતા. ચિલોડા સ્થિત આ હોટલ આવેલી છે. તો આંગે વધુ જાણકારી માટે જાવેદ સૈયદ આપણી સાથે ચિલોડાથી જોડાયા છે. જી જાવેદ, પેપર લિંક મામલે જે હોટલ જે સામે આવી છે અંજલિ ઇન હોટલ, તેમાં મીટિંગ થઈ હતી, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે? જીલન ચોક્કસથી સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર પેપર લીક કેસ જે છે તેમાં એક મહત્વનો ખુલાસો સામે છે, જેમાં નાના જે મોટા ચિલોડા છે તેના આવેલી અંજલિ હોટલ નો સંડોવણી બહાર આવી છે. તેમાં પાછળની બાજુના જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે મોટા ચિલોડાના હિંમતનગર રોડ પર આવેલી હોટલ અંજલિ છે, ત્યાં 50થી વધારે લોકો જ્યારે પેપર લીક મામલે જે મીટિંગ થઈ હતી તે લોકોની તમામ મીટિંગ આ જ રૂમમાં થઈ હોવાનું હાલ તપાસમાં બહાર આવ્યું છે. આ સમગ્ર મામલાની જાણ જે એજન્સી છે અને પોલીસ છે જે હાલ સમગ્ર દિશામાં તપાસ કરી રહી છે. મહત્વની બાબત છે કે અંજલિ હોટલ જે છે અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે. જ્યારે વાત કરવા જઈએ તો જે ટેટનું પેપર લીક થયું હતું તેમાં પણ અંજલિ ઇન હોટલની સંડોવણી બહાર આવી હતી. એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એ કહી શકાય કે અંજલિ ઇન હોટલ છે તે હંમેશા વિવાદોથી ઘેરાયેલી છે. બીજી મહત્વની બાબત જો કહેવા જઈએ તો આ જે હોટલ છે જે શંકર રાણાની છે, શંકર રાણાની હોટલ હોવાનું સામે આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે તપાસમાં હવે મોટા નામો બહાર આવે તેવી ક્યાંક ને ક્યાંક શક્યતા જીલન જોવાઈ રહી છે. બિલકુલ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. તો ચિલોડામાં આવેલી અંજલિ ઇન હોટલની અંદર મીટિંગ કરવામાં આવી હતી અને આ કાંડ સાથે જોડાયેલા લોકો અહીં ભેગા થયા હતા. આ મીટિંગની અંદર 50 જેટલા લોકો સામેલ થયા હતા. આ પહેલા પણ આ હોટલ વિવાદમાં આવી ચૂકી છે.